આ જે ફરિયાદ જે અત્યારે આવે છે કે સાહેબ પેટમાં દુખે છે, પેટની તકલીફ છે, બરાબર છે, આવા બધા પ્રશ્નની અંદર જે લોકોને પેટનો દુખાવો રહેતો હોય તો એ લોકોને એક સલાહ છે કે રોજ બપોરના અને રાત્રે જમ્યાના 1 કલાક પહેલાં 1 ચમચી સૂંઠ પાવડર સાદા પાણી સાથે લેવી, જેથી કરીને પેટનો દુખાવો જતો રહેશે, પાચન વ્યવસ્થિત થશે અને પેટ સાફ આવી જશે. જય દ્વારકાધીશ.